हेलो फ्रेंड्स, मम्मीज किचन क्राफ्टમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કાળા તલનું કચરિયું। કચરિયું કાળા અને સફેદ તલ બંનેનું બનાવવામાં આવે છે, પણ આજે મેં કાળા તલનું કચરિયું બનાવ્યું છે। બિલકુલ બજારમાં મળે એવું કાળા તલનું ડ્રાય ફ્રૂટ્સ અને ગરમ મસાલા સાથે બનાવેલું કચરિયું આજે બિલકુલ અલગ રીતથી મેં બનાવ્યું છે, એ તમે જોશો। કચરિયાની આ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી જણાવશો અને મારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। તો આપણે શરૂ કરીએ કચરિયું। એમાં આપણે સૌથી પહેલાં 500 ગ્રામ કાળા તલ લીધા છે, 100 ગ્રામ ગુંદર લીધો છે, મગજતરીના બીજ લીધા છે, કાજુ બદામ દ્રાક્ષ અને અખરોટ પણ લીધી છે અને સૂંઠ અને ગંઠોડા લીધું છે, સાથે ગોળ પણ લીધો છે। આટલી વસ્તુથી બનતું આ કચરિયું બહુ જ પૌષ્ટિક બને છે। સૌ પ્રથમ આપણે કાળા તલને પીસી લઈએ, પણ કાળા તલને પીસતી વખતે એ ધ્યાન રાખવાનું છે કે એટલા ઝીણા નથી પીસવાના કે એનું તેલ નીકળી જાય, એટલે આપણે હલકા હલકા જ પીસવાના છે, જેનું મતલબ કોર્સ પાવડર જેવા થઈ જાય એવા પીસવાના છે। એટલે સૌ પ્રથમ આપણે એને એ પ્રમાણે પીસી લઈએ। તલ પીસાય છે એટલી વાર આપણે જાણીએ કે કાળા તલ કેમ ખાવા જોઈએ। કાળા તલની વસ્તુ શિયાળામાં શા માટે ખાવી જોઈએ? કાળા તલમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેથી તે ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે। કાળા તલમાં ફોસ્ફરસ અને કેલ્શિયમ હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે। કાળા તલમાં મોજૂદ વિટામિન B6 અને મેગ્નેશિયમ દિમાગને તેજ બનાવવામાં મદદ કરે છે। કાળા તલનું સેવનથી ડિપ્રેશન અને તણાવથી રાહત મળે છે। કાળા તલના સેવનથી ડાયાબિટીસ, કેન્સર અને હૃદયરોગને એ ઓછું કરવામાં કાળા તલ મદદ કરે છે। તો હવે આપણા તલ પીસાઈ ગયા છે, હવે આગળની પ્રોસેસ કરીએ। હવે આપણે કાજુ, બદામ અને અખરોટ આ 3 ડ્રાય ફ્રૂટ્સને પીસી લઈશું। આનો પણ આપણે કોર્સ પાવડર જ બનાવીશું। આ ડ્રાય ફ્રૂટના પાવડરને હવે આપણે એના એક અલગ બોલમાં કાઢી લઈશું। હવે આની અંદર આપણે મગજતરીના બીજ એટલે વોટરમેલન સીડ્સ કહીએ છીએ, મગજતરીના બીજ અને સૂકી દ્રાક્ષ એ પણ આપણે નાખીશું। આની સાથે મિક્સ કરી લઈશું। ડ્રાય ફ્રૂટ્સ, મગજતરીના બીજ, દ્રાક્ષ વગેરે એ તમે તમારી પોતાની જરૂરિયાત પ્રમાણે લેજો, જે તમારી પાસે અવેલેબલ હોય એ પ્રમાણે લઈ શકો છો, એમાં કોઈ વધારે ઓછુંની પ્રોબ્લેમ નથી। હવે આપણે લઈશું સૂંઠ પાવડર 2 ચમચી, 2 ચમચી ગંઠોડા પાવડર અને લગભગ 400 ગ્રામ જેટલો ગોળ। આ બધું આપણે મિક્સ કરીને મિક્સીમાં પીસી લઈશું, જેથી બરાબર ભળી જાય, દરેક મસાલા બરાબર ભળી જાય। હવે આપણે થોડા કાળા તલ પણ અંદર એડ કરી દઈએ, જેથી મસાલો બરાબર ભળી જાય। સાથે થોડું તલનું તેલ પણ આની અંદર નાખવામાં આવે છે, એનાથી થોડું સ્મૂથ અને સોફ્ટ પણ બનશે। આ બધો જ મસાલો બરાબર મિક્સ કરી હાથેથી ભેળવી દેવું, જેથી એ બરાબર એક એક વસ્તુ મિક્સ થઈ જાય। હવે આપણે જે ડ્રાય ફ્રૂટ્સને ભેગું કરી રાખ્યું હતું એ બધું પણ આના અંદર નાખીશું અને હવે બરાબર હાથેથી જ એને મિક્સ કરી લેવાનું, જેથી દરેક વસ્તુનો બરાબર મિક્સ થઈ જાય।
હવે આપણે જે 100 ગ્રામ ગુંદર લાવ્યા હતા એ ગુંદરને એમાંથી 50 ગ્રામ જેટલો ગુંદર આપણે આની અંદર એડ કરીશું. જે કાચો નથી એડ કરવાનો, ગુંદર કાચો ખાવામાં તકલીફ પડે છે, એટલે આપણે એને પ્રોપર તળી લઈશું, જે બરાબર ફૂલી જશે અને એની અંદર કચરિયાની અંદર ભળી જશે. ગુંદર તળાઈ ગયા બાદ એને આપણે કચરિયામાં બરાબર મેળવી લઈશું. હવે ગુંદર અને ડ્રાયફ્રૂટ્સના માપનો ગોળ હવે ફરીથી નાખીશું. જે મારી પાસે પાવડર ગોળ છે એને જ મેં એડ કર્યો છે. 2 થી 3 ચમચા એના માપ પ્રમાણે એડ કરી દઈશું. હવે ફરીથી કચરિયાને બરાબર મિક્સ કરી લઈશું. બજારમાં મળતું કચરિયું પણ સારું જ આવતું હોય છે, પણ આપણે એના અંદર જે વસ્તુ આપણને જે ફાવતી હોય કે ગમતી હોય કે હેલ્થ વાઇઝ જે નાખવી હોય એ બધી વસ્તુ આપણે ઘરમાં બનાવીએ કચરિયું એમાં નાખી શકીએ છીએ. એટલા માટે એ આપણે ઘરે બનાવીએ છીએ. મેં આની અંદર કેસર પણ એડ કરી છે. આપણું કચરિયું એકદમ સોફ્ટ અને સરસ બન્યું છે અને સ્મૂથ પણ બન્યું છે, પણ હું એને આ રીતે ડાયરેક્ટ ડબ્બામાં ફરવાનું ના કરતાં હું એના નાના નાના બોલ્સ બનાવી દઈશ, જે આપણને ખાવામાં પણ ઇઝીલી ફાવે. આપણું કચરિયું લગભગ 1.5 કિલો જેટલું બન્યું છે. 500 ગ્રામ તલ, 500 ગ્રામની આસપાસ ગોળ અને 500 ગ્રામની આસપાસ ડ્રાયફ્રૂટ્સ અને મસાલા સાથે થઈ લગભગ 1.5 કિલો જેટલું બન્યું છે. હાડકાને મજબૂત કરે એવું, નાના અને મોટા લોકોને બધાને ભાવે એવું આ તલનું કચરિયું આપ લોકોને કેવું લાગ્યું એ જરૂરથી બતાવશો અને આપ પણ આપના ઘરમાં જરૂરથી બનાવશો. કચરિયાની રેસીપી તમને કેવી લાગી એ જણાવજો અને મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે.